हेलो मित्रों, स्वागत है तमारो अमारी आ एजुकेशनल अने साहित्य सभर एवी यूट्यूब चैनल वार्ता करता मां। मित्रों, आज आपने बात करीशु एक एवा कवि नी, एक एवा लेखक नी, एक एवा विचारक अने सुधारक नी के जेना पोताना लेखन वड़े गुजराती साहित्य ने समृद्ध अने कही शकाय के धन धान्य बनावी दीधी छे। गुजराती साहित्यमांथी एनु लेखन जो हटावी देवामां आवे तो गुजराती भाषामां कंई खास बचतुं नथी। आ नाम छे कवि नर्मद, कवि नर्मदा शंकर, लाभ शंकर अथवा तो लाल शंकर लहिया अथवा दवे, आ एनु मूळ नाम अथवा तो पूरु नाम छे। मित्रों, अमे तमे अहींया जोई रह्या छो कृति जे छे बहु दुर्लभ छे अने एनी दुर्लभ प्रत उपरथी आ जे नवी प्रतनुं जे छे संपादन करवामां आवेलुं छे। कविनी जे अप्रकट अंगत डायरी छे एने पण सांकळवामां आवी छे, साथे साथे स्नेहीजनो साथेना केटलाक पत्रो अने जे कही शकाय के एमनी जे वातचीतो छे एना एनुं वर्णन करवामां आव्युं छे। एमना पात्रोनुं पण अलग अलग एमना एमना कही शकाय एमना पुत्रो, एमनी पत्नीओ अने एमना बीजा जे कुटुंबीओ छे एमनुं पण अहींया पात्र लेखन अहींया पूरुं वर्णन आपेलुं छे, बराबर। एने पण सांकळवामां आवेलुं छे आ नवी प्रतमां, बराबर। तो आ पत्रावली साथे चित्रो पण अहींया सांकळवामां आवेला छे। मित्रों, मारी हकीकत जे पुस्तक जे छे आई थिंक 300 ने ऊपर पेजनी आ जे मारी आत्मकथा ए गुजरातनी पहली आत्मकथा छे, बराबर। गांधीजीए आ आत्मकथाना पहला अने एमनी पोतानी आत्मकथा जे छे प्रकट करी दीधी हती, परंतु सौ प्रथम लखायेली होय तो गुजरातनी सौ प्रथम होय तो मारी हकीकत नर्मदनी, बराबर। संपादक छे रमेश एम शुक्ल, बराबर। मित्रों, आशा राखू छूँ के कोई कॉपीराइटनो इश्यू आपने ना नड़े। मित्रों, अहीं आपणे जे छे फूल जे आत्मकथानी वात तो करवाना नथी, परंतु अने थई शके एम पण नथी के एम के कोई एक विडियोमां असंभव छे आखी वात करवी, बराबर। परंतु अहीं आपणे एक ओवरव्यू रिव्यू करवाना छीए, बराबर। मारी हकीकत जे छे नर्मदे लखेली गुजराती भाषानी प्रथम अने सर्वप्रथम आत्मकथा छे अने रहेशे, बराबर। तो मित्रों, अहीं आ जे आत्मकथा छे एमां मुख्यत्वे चार विभाग पड़े छे, बराबर। तमे अहीं जोई शको छो प्रमाणे मारी हकीकतनो विराम 1 થી લઈને 10 सुधी एमना जे पण वर्णनो छे एमना जीवनना एनो जीवन वृत्तांत छे। त्यारबाद अहीं मित्रों एमनो आत्मकथानो जे नोंध छे अथवा तो जे सर्जक परिचय छे आपेलो छे। त्यारबाद विभाग विराम 1 થી વિરામ 10 સુધી વર્ણનો છે। ત્યારબાદ પરિશિષ્ટ 2 વિભાગ 2માં પરિશિષ્ટમાં એમની જીવનરેખા ટૂંકમાં આપેલી છે। ત્યારબાદ નર્મદના સ્વજનો અને પરિજનો વિશે જે મિતાક્ષર નોંધ છે જે આપેલી છે, નર્મદનું મૃત્યુ અને તેની તારીખ આપેલી છે, એનો પણ વર્ણન અને કહી શકાય કે એવું ખાસું એવું ચોખવટ આપેલી છે, બરાબર। પત્રાવલીની વાત કરીએ તો આઈ થિંક 25 થી વધારે પત્રો જે નર્મદે અલગ અલગ કવિ મિત્રો સાથે, સ્નેહીજનો સાથે અને તેમના કુટુંબીઓ સાથે કરેલા છે પત્ર વ્યવહારો, એ અહીંયા 25 થી વધારે આપેલા છે। ત્યારબાદ ડાયરી આપેલી છે એમની, જે અંગત ડાયરી જે છે એમાં। ત્યારબાદ ડાહ્યાગોરી સંબંધી એમ એક એમનું એક પ્રકરણ છે। ડાહ્યાગોરી બેઝિકલી એમના જે બીજા વાઇફ હતા એ છે, બરાબર। પ્રથમ પત્ની ગુલાબ હતા, ત્યારબાદ એમને એક સ્ત્રીને આશરો આપેલો હતો અને બીજી સ્ત્રી સાથે આશરો આપીને પોતે લગ્ન કરેલા હતા, એનું પણ એક આખું ઘટનાક્રમ છે, બરાબર। અને એક કહી શકાય કે સત્ય સાથેની ઘટના છે, સત્ય સાથેની એક રસપ્રદ ઘટના અહીંયા ઘટનાઓ આપેલી છે, બરાબર। અહીંયા સવિતા ગૌરી એમનું નામ હતું, બરાબર, જે એમને આશ્રય આપેલો હતો એ, બરાબર। મિત્રો, અહીંયા વાત કરીશ હું નર્મદની તો નર્મદ એક કહી શકાય કે સાચા અર્થમાં અર્વાચીનોમાં આદ્ય, ગદ્યપદ્યનો પિતા, અર્વાચીનોનો અરુણ અને કહી શકાય કે એક ગુજરાતનો જ્યોતિર્ધર કહી શકાય, તો એ પ્રકારનું એક એમનું એક પોતે સર્જેલું, એક પોતે સ્થાપેલું, એક કહી શકાય કે એમની એક વિશિષ્ટ પ્રદાન છે, એક વિશિષ્ટ એમનું સ્થાન છે ગુજરાતી સાહિત્યમાં, બરાબર। અને પ્રૌઢ વરે આ જે તમે જોઈ રહ્યા છો એ પ્રૌઢ વયે એમની ચિત્ર છે, બરાબર। અર્વાચીનોમાં આદ્ય કહેવાય છે અને 24 ઓગસ્ટ 1833 થી લઈને 25 ફેબ્રુઆરી 1886 સુધી તેમનો જન્મ અને અવસાન રહેલા છે।
એમનું જીવન રહેલું છે. બરાબર, તો દાંડીઓ એમને તમે સૌ કોઈ જાણો છો, એમને સામયિક જે સ્થાપ્યું હતું મિત્રો, જેના કારણે મારો અંગત ફેવરેટ છે આ કવિ એ છે કે એક સમાજ સુધારક તરીકે ઘણું પ્રદાન કર્યું છે. એક કહી શકાય કે નર્મદનું એક ક્રિટિસિઝમ રહેલું છે કે જ્યારે તેઓ હતા ત્યારે અંગ્રેજો પણ હતા, તમે જાણો છો 1856 જે વિપ્લવ રહેલો હતો એ સમયની, એ સમયે તેઓ એક સારા સ્થાને હતા ગુજરાતીમાં, ગુજરાતી સાહિત્યમાં. અને તો એમનું ક્રિટિસિઝમ એ રહેલું છે કે એમને દેશ માટે અથવા તો એ રીતે કંઈ કરેલું નથી. બરાબર, પરંતુ એનું એક કાઉન્ટર ક્રિટિસિઝમ એ છે કે ભલે એમને એ રીતે નથી કરેલું પરંતુ સમાજમાં અથવા તો મોસ્ટલી હિન્દુ ધર્મમાં અથવા તો જે એમનું અલગ અલગ તત્વબોધીની સભા હોય, અલગ અલગ સભાઓ સ્થાપીને એમને જે કુરિવાજો હટાવવાનો ટ્રાય કર્યો છે. અખો અક્ષયદાસ સોની અને બીજા નંબરે બે નામ જ છે બરાબર, અને બીજા નંબરે છે નર્મદ. આ બંને લોકોએ ખુલ્લી રીતે કહી શકાય કે પ્રતિકાર કર્યો છે પોતાના સમાજનો, પોતાના ધર્મનો, એમાં પણ કુરિવાજોનો, ખાસ કરીને અતિશ્રદ્ધા અને અંધશ્રદ્ધાનો. તો એ રીતે બિરદાવવા લાયક છે. એમને એક અલગ એમના સ્થાને એક અલગ જ આંદોલન ચાલુ હતું કુરિવાજ સામે લડવાનું, અને જે ધર્મના નામે ધતિંગ થાય છે એના એ વખતે શરૂઆત જ હતી. તો એ શરૂઆતના સમયે દાબ કરવાનો ટ્રાય કર્યો હતો નર્મદે. બરાબર, તો જે ધર્મના નામે ધતિંગ થતા હતા, જે કુરિવાજો હતા, ખાસ કરીને જે સ્ત્રીઓ નું જે કહી શકાય કે સ્ત્રીઓને લઈને જે અંધશ્રદ્ધાઓ અથવા તો કુરિવાજો એમને સહન કરવા પડતા હતા, તો એમનો અવાજ એમને પોતાની રીતે ઉઠાવેલો છે એ માટે તેઓ ખાસ બિરદાય છે. તેમને નર્મદે લખેલી ડાયરી અને પત્રો પણ અહીંયા સંકલન પામેલા છે. એમના હસ્તાક્ષરો અને ફોટોગ્રાફો પણ છે. સૌ પ્રથમ આત્મકથા 1886 ત્યારે તેમણે લખેલી અને પોતે પણ છપાવેલી એની નકલો અને પ્રકાશિત કર્યું નર્મદના જન્મ શતાબ્દી વર્ષ 1933. બરાબર, ત્યારબાદ 1926 ગાંધીજીની આત્મકથા જે છે સત્યના પ્રયોગો પ્રકટ થઈ ચૂકી હતી. તો અહીંયા નર્મદ પોતે જે છે એક ડિક્લેરેશન આપે છે, એ કંઈક આ પ્રમાણે છે કે આ હકીકતમાં જે લખવાનું ઘટતું નહીં જ વિચારું તો તે નહીં જ લખું, પણ જે હું લખીશ તો તે મારી જાન પ્રમાણે સાચે સાચું લખીશ, અને મારું સારું હો કે નસરું હો, લોકોને પસંદ પડે કે ન પડું. બરાબર, તો એક ડિક્લેરેશન એક આત્મકથા લખનારનો એક જવાબદારી છે કે પોતે જે છે જે પણ લખે સત્ય લખે છે, જે પોતાના વિશે હોય કે બીજાના વિશે, તો જે પણ લખે છે આત્મકથા એ પોતે હકદાર આત્મકથા લખવાનો એટલે જ હોય છે, કેમકે તેને આ જવાબદારી ઉઠાવવી પડે છે કે પોતે સત્ય લખે. તો એની જવાબદારી અહીંયા નર્મદ આપે છે કે જે પણ લખીશ એ સત્ય લખીશ. તો એ રીતે અહીંયા એક આખી નવલકથા 350 પેજ આસપાસની છે. એમને વાત કરેલી છે કે વડનગર જ્યારે ભાંગ્યું ત્યારે નાગરો જે છે એ નાસીને બીજે મુકામે જઈને વસ્યા, અને મારા વડીલો સુરતમાં આવીને વસ્યા હતા. વડનગર 3 ભાંગ્યું હતું ખાસ કરીને, અને પ્રથમ 645 માઘ મહિનામાં મલેચ્છને ત્રાસે ભાગ્યું, અને કેટલાક નાગરો પાટણ જઈને વસ્યા. બીજી વાર જ્યારે ભાગ્યું ત્યારે 1272 કારતક મહિનામાં ગોરી શાહને, એટલે કે શાહબુદ્દીન ગોરી હતો ત્યારે એના ત્રાસે ભાગ્યું, અને નાગરો જૂનાગઢ અને એમાંથી કેટલાક થોડાક ઈડર અને અમદાવાદ જઈને વસ્યા. ત્યારબાદ ત્રીજી વારે જ્યારે ભાગ્યું ત્યારે 1782 દખ્ખણને ત્રાસે એની વડનગર રહેલા તમામ નાગરો નીકળ્યા, ઈડર, વસાણું, ડુંગરપુર, કાશી, મથુરા જઈને વસ્યા. બરાબર, તેમના જે એ જ રીતે તેમના જે વંશજો જે છે એ સુરત જઈને વસ્યા હતા. એમાં એવો ચાંપાનેરથી હોય એવું પણ અહીંયા લખેલું છે. બરાબર, બીજું અહીંયા વાત કરીશ મિત્રો કે અહીંયા તેઓ જે છે પોતે વ્યભિચાર નિષેધક છે. મદ્ય, માંસ અને વ્યભિચાર આના નિષેધક ગણાય છે કવિ નર્મદ. અને પાછળથી પછવાડે રોવાની જે કૂટવાની જે ગેલાઈ જે છે એને વખોડે છે. ત્યારબાદ બીજા ઘણા કટાક્ષ કરે છે જ્યારે પોતાના ધર્મના ગુરુઓ જે છે એ ધર્મના આડને લઈને ધંધો બનાવી દે છે, અથવા તો કહી શકાય કે સ્ત્રી સાથે
દુર્વ્યવહાર કરે છે અથવા તો કંઈ ખોટું કરે છે અથવા તો એનો દુરુપયોગ કરે છે તો એના નામે સીધે સીધું અહીંયા કટાક્ષ કરેલું છે. અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે અલગ અલગ રીતે એમને કટાક્ષ કર્યો છે, ચોખ્ખો કટાક્ષ કર્યો છે. વલ્લભાચાર્યની જે પંથની અનીતિ વિશે હું મારે ઘરે ભાષણ કરું છું, બરાબર, એને વિરુદ્ધમાં, બરાબર. અને વલ્લભાચાર્ય પંથમાં નીતિ છે જ નહીં, મહારાજો ધર્મનો ઉપદેશ કરતા નથી, માટે વલ્લભાચાર્યના પંથના પણ જે ધર્મગુરુ કહેવાય નહીં. ત્યારે બધા હિન્દુઓના ધર્મગુરુ શાના કહેવાય? પોતે જે પંથ છે એના પણ ધર્મગુરુ ના કહેવાય તો આખા હિન્દુ ધર્મના કઈ રીતે ગણાય? તો અહીંયા એ સીધું સીધું લખે છે, બરાબર. ત્યારબાદ એક બીજો એક ઇન્સિડન્સ છે જેઓ પોતે એમની જુબાનીમાં અહીંયા આપેલો છે, એ અહીંયા તમને જણાવું કે અહીંયા તમે જોઈ શકો છો પ્રમાણે લાલજી મહારાજો દર્શન ખુલ્લીમાં તેઓ જ લોકોને જમાવડો થયો અને એટલે વહેરા હટાવીને અહીંયા એ તમને અહીંયા બતાવું કે બહાર પરથી પથારીમાં બેસે છે અને તેમની અદાથી અથવા તો કોઈ તેવા કામ સારું રાખેલા માણસ હસ્તક ધારેલીને બોલાવી લે છે. એટલે ધારેલી સ્ત્રીને તેઓ બોલાવી દે છે અને તેની સાથે બદકર્મ કરે છે. સુરતમાં એક વખત કોઈ ઉંમરે ના આવેલી હોય એવી છોકરીને કોઈ મહારાજે ગદાબલ વાપરીને તોડી નાખી હતી, તેથી તે મર્તનુલ થઈ ગઈ હતી, એટલે કે મરવા લાયક થઈ ગઈ હતી. એવી જ ત્રાસદાયક વાત માંડવીમાં બનેલી અને તેથી તે દેશનો રાજા અને તેની પ્રજા કોઈ અજાણવું નથી, બરાબર. આવું ઘણે ઠેકાણે બનેલું છે. બેઝિકલી વાત કરે છે કે આ જુલમ કેવો અને ગુરુઓ કેવા અને આ પાપ કેવા, તો એની મને શરમ આવે છે લખવાના પણ. તો એ રીતે એવો એ વ્યંગ કરે છે અને કહી શકાય કે એક દુઃખ વ્યક્ત કરે છે કે ધર્મના નામે શું શું થઈ રહ્યું છે, બરાબર. તો અહીંયા બીજી પણ એક એવી જ ઘટના અહીંયા લખેલી છે. મિત્રો, નર્મદને જે છે અર્વાચીનોમાં આદ્ય, અર્વાચીનનો અરુણ, ગદ્યપદ્યનો પિતા, ત્યારે સાથે સાથે કહી શકાય કે ગુજરાતનો જ્યોતિર્દર્શ, ગુજરાતી સાહિત્યનો જ્યોતિર્, નિર્ભય પત્રકાર, યુગંધર, સમય મૂર્તિ, આ પ્રકારના જે છે એને કહી શકાય કે ઉપનામ એને મળેલા છે, બરાબર. ત્યારબાદ વાત કરીએ નર્મદ જે છે એને પોતે જે છે સત્યશોધક, તત્વબોધિની, ત્યારબાદ સુરત પ્રજા સમાજ નામના અલગ અલગ ત્રણ જેવી સભાઓનો એટલે કે મંડળીઓનો જે છે એમને સ્થાપના કરી હતી અને એ પણ આ સમાજમાં કુરિવાજો હટાવવાના નામે કરી હતી. ત્યારબાદ મિત્રો વાત કરીએ નર્મદ જે છે એમને સૌપ્રથમ ગુજરાતી સાહિત્યની આરી જે આત્મકથા છે એ પણ આપી હતી, એટલે કે મારી હકીકત. ત્યારબાદ મિત્રો એમને જે છે સૌપ્રથમ ગુજરાતી સાહિત્યના નિબંધ એટલે બે નિબંધ, મંડળી મળવાથી થતા લાભ અને ટીકા કરવાની રીત, આ એમને સૌપ્રથમ આપ્યા. ત્યારબાદ મહત્ત્વનું પ્રદાન એ હતું કે ગુજરાતી સાહિત્યનો સૌપ્રથમ જે શબ્દકોશ છે નર્મકોશ જેનું નામ આપ્યું હતું એ નર્મકોશ આપેલો હતો, ગુજરાતી સાહિત્યનો સૌપ્રથમ શબ્દકોશ આપ્યો હતો. તો આ એમનું પ્રદાન હતું, સાહિત્યિક પ્રદાન હતું. તમે અહીંયા એમની જીવનરેખા જોઈ શકો છો એ પ્રમાણે રાંદેરમાં શિક્ષક તરીકે તેઓ વ્યવસાયી શિક્ષક હતા, સમાજ સુધારક પણ હતા, કુરિવાજો સામે લડનાર હતા, બરાબર. અક્ષરદાસ સોની જેવું જ કામ એમણે કરેલું હતું, બરાબર. ત્યારબાદ જ્ઞાનસાગર પત્ર શરૂ કર્યું હતું, એમનું માતાનું મૃત્યુ થયું હતું, ત્યારબાદ એઓ શિક્ષક બન્યા હતા. ત્યારબાદ સ્વદેશ હિતેચ્છુ મંડળી અને મંડળી મળવાથી થતા લાભ આ જે નિબંધ જે છે સુરતમાં એમને આ મંડળી હેઠળ સમક્ષ વાંચ્યો હતો. પત્ની ગુલાબનું મૃત્યુ, પ્રથમ પત્ની ગુલાબનું મૃત્યુ થયું, બરાબર. ત્યારબાદ નોકરી છોડીને મુંબઈ ગયા. તો એ રીતે અહીંયા એમનું અલગ અલગ ગુરુ તેજ ગોકાળદાસ તેજપાળ વિદ્યાલયમાં શિક્ષક તરીકે ફરીથી નિંબાયા. ત્યારબાદ પિંગળ પ્રવેશ રચ્યું હતું, પિતાને અર્પણ કર્યું હતું, બરાબર. સેન્ટ્રલ સ્કૂલમાં શિક્ષક હતા. ત્યારબાદ વાત કરીએ તત્વશોધક સભા જે છે કાઢી હતી, બધા જે સ્થાપના કરી હતી. ત્યારબાદ દાંડીઓ પર જે સામયિક જે છે એમને શરૂ કર્યું હતું, બરાબર.
ત્યારબાદ વાત કરીએ એમનું જે છે એમને નાત બહાર પણ મૂકવામાં આવેલા હતા બરાબર વિલાયત જવાના કારણસર એમને જે છે આ નાત બહાર જવા મૂકાયા હતા અને નાતમાં પાછા પણ લેવાયા હતા ત્યારબાદ મારી હકીકતનું લેખન પ્રકાશન પણ એમને આ સમયગાળા દરમિયાન જ કર્યું હતું 10,000ના દેવા ના વલોપાત વિશે પણ તેઓ જણાવે છે બરાબર ત્યારબાદ એમનો પુત્ર જયશંકર હતો જે અપુત્ર રહ્યો હતો બરાબર અવસાન થયું હતું તો આ રીતે નર્મક્રોશ પ્રકટ થયો હતો 1876માં બરાબર ત્યારબાદ એમની મિત્રો વાત કરીએ આપણે એમની પત્ની વિશે તો અહીંયા નાયિકા વિષય પ્રવેશ અને ઉત્તમ નાયિકા ડાહ્યાગોરીયમના જે પત્ની હતા એમને મળ્યું હતું બરાબર ત્યારબાદ સ્વજ્ઞાતિની બીજી વિધવા નર્મદા ગોરી અથવા તો સુભદ્રા સાથે લગ્ન કરવા પડ્યા હતા એટલે નર્મદા ગોરી જે સુભદ્રા જે છે એમની સ્ટોરી કંઈક એ પ્રમાણેની હતી કે એમના જ નાતના કોઈ યુવાને એમને ફસાવી હતી અને ત્યારબાદ એક બીજા યુવક સાથે તેઓ જે છે નર્મદના ત્યાં આશરો લેવા આવે છે પરંતુ જે યુવક જે છે બીજો યુવક જે છે એ આવી શકતો નથી એના ઘર એના પરિવાર જે છે એને આવવા દેતા નથી ત્યારે સુભદ્રાએ નર્મદા ગૌરીએ એકલા નર્મદના ઘરે રહેવું પડે છે નર્મદ એમને આશરો આપે છે અને તેમની પાસે મરવા સિવાય બીજો કોઈ વિકલ્પ રહેતો નથી આથી કરીને નર્મદ એમને આશ્રય પણ આપે છે અને એમને પત્ની તરીકે સ્વીકારે પણ છે બરાબર તો આ રીતેનું ત્યારબાદ પુત્રનો જન્મ થયો હતો અને આ પ્રમાણે શ્રીમદ ભગવદનું જે છે ભાષાંતર પ્રકટ કર્યું હતું અને શ્રી બાળકૃષ્ણ વિષય નાટકની રચના કરી હતી ધર્મખાતાની નોકરી છોડી અને છેલ્લે 1886 ફેબ્રુઆરીમાં અવસાન પામ્યા હતા તો મિત્રો આ રીતે ડાહ્યાગોરી અહીંયા આપેલું છે એમના પત્ની હતા બરાબર અને 13-14 વર્ષની ઉંમરે તેઓ સાસરે આવી ગયા હતા ત્યારબાદ સુભદ્રા ગૌરી ઉર્ફે નર્મદા ગૌરી બરાબર તો તેઓ જે છે આ રીતે અહીંયા તમે વાંચી શકો છો એ રીતે એમને એમના સાથે ઘટનાક્રમ બન્યો હતો અને એમની પત્ની હોવા છતાં એમને જે છે એમને સ્વીકારવા પડ્યા હતા ત્યારબાદ સવિતા ગૌરી બરાબર તો આ રીતે 15 વર્ષની વયે વિધવા થયા હતા અને વિધવા અને જે છે તેઓ આશ્રય આપી હતી બરાબર આશ્રય આપ્યો હતો એમને હવે આ રીતે એમને જે છે પોતાની પત્ની તરીકેની પરંપરાઓ નિભાવી હતી બરાબર અહીંયા આપેલું છે એ પ્રમાણે તમે વાંચી શકો છો ત્યારબાદ પુત્ર જયશંકર અલગ અલગ એમના જે સ્વજનોનું અહીંયા નિરૂપણ કરેલું છે મૃત્યુ અને તેની તવારીખની વાત આપેલી છે મિત્રો જો તમને આશા જો તમને આ વિડીયો ગમે બરાબર તો આપણે તમે પબ્લિક ડિમાન્ડ ઉપર આપણે જે છે એનો એક ડેપ્થ વિડીયો બનાવી શકશું બરાબર બનાવીશું ભવિષ્યમાં અને આશા રાખું છું કે આને પણ તમે એટલો જ સમર્થન અને સપોર્ટ આપો અને જો તમારી ઈચ્છા હોય કે આ વિષય ઉપર આપણે બીજો એક ડિટેલ વિડીયો બનાવીએ બરાબર તો આપણે બનાવીશું અને એના માટે તમે આ વિડીયોને અચૂકથી લાઈક અને શેર જરૂરથી કરજો જેથી કરીને આપણે જે છે અલગ એક રિવ્યૂ સિવાયનો વિડીયો આપણે બનાવીએ બરાબર અથવા તો આનો કોઈ અંશ તમે એવું ઈચ્છતા હોય કે આના અંશ ઉપર વધારે પ્રકાશ પાડવાની જરૂર છે તો અમે એ કરીશું બરાબર ત્યાં સુધી અમારા સાહિત્ય સફરમાં જોડાયેલા રહેજો એનો પ્રવાસ ખેડતા રહેજો થેન્ક્સ ફોર વોચિંગ થેન્ક યુ વેરી મચ શેર કરતા રહો જોડાયેલા રહો